ચાલો બાળકો, કેમ છો? તમારા બધાની તબિયત સારી હશે. આઈ હોપ તમે બધા મજામાં હશો. તો ચાલો આજે આપણે ધોરણ 11 કોમર્સ વિષય એકાઉન્ટમાં નવો પારિભાષિક શબ્દ શીખીએ, જેના વિશે આપણે શીખી રહ્યા છીએ. તો આજનો આપણો પારિભાષિક શબ્દ છે નફો. નફો કોને કહેવાય? તો આપણે ધોરણ 5 થી શીખતા આવીએ છીએ કે વેચાણ કિંમત કરતાં ખરીદ કિંમત ઓછી હોય તો વધારાની કિંમતને આપણે કહીએ છીએ નફો. તો હવે આપણે એકાઉન્ટની ભાષામાં એટલે કે હિસાબી પદ્ધતિની ભાષામાં નફો કોને કહેવાય તે શીખવાના છીએ. તો કે વર્ષ દરમિયાન થતી નિયમિત આવકો એટલે કે કેવી? મહેસૂલી આવકોમાંથી. નિયમિત જાવકો એટલે કે કેવા? મહેસૂલી ખર્ચાઓ બાદ કરતા જે રકમ વધે છે તેને શું કહેવામાં આવે છે? નફો કહેવામાં આવે છે. એટલે કે નિયમિત આવકો કેવી હોય છે? મહેસૂલી. આપણે અગાઉના લેક્ચરમાં શીખી ગયા આવકો અને ખર્ચાઓનું વર્ગીકરણ, મહેસૂલી આવકો અને મહેસૂલી ખર્ચા. તો મહેસૂલી આવક એટલે કે નિયમિત આવકમાંથી નિયમિત જાવક બાદ કરવામાં આવે તો જે રકમ વધે તફાવતની, એને કહીએ છીએ નફો. તો ધંધાની આ રોજબરોજની બીજી વાત કરીએ તો રોજબરોજની આવકોનો જાવકો પરનો વધારો એ નફો કહેવાય. એટલે કે ધંધાની રોજબરોજોની આવકનો જાવકો પરનો વધારો તેને કહેવામાં આવે છે નફો. આગળ વાત કરીએ તો આ નફો કેવો છે? મહેસૂલી આવકોમાંથી મહેસૂલી ખર્ચાઓ બાદ કરીએ છીએ એટલે આ નફાની વાત થઈ આપણે, મહેસૂલી નફાની. એટલે કે આ પ્રકારના નફાને મહેસૂલી નફો કહેવામાં આવે છે. અને ઘણી વાર એવું બને છે કે કોઈક વાર આપણને અનિયમિત પ્રકારના નફાનું સર્જન થાય તો તેને શું કહેવામાં આવે છે? મૂડી નફો. દાખલા તરીકે કોઈ મિલકત વેચવામાં આવી હોય તો એનાથી જે નફો થતો હોય આપણો મૂડી નફો કહેવાય. ધંધાના રોજબરોજના જે વ્યવહારો થતા હોય એટલે કે દર મહિને, દરરોજ કે દર અઠવાડિયે, 15 દિવસે, એવી રીતે જે નિયમિત હોય તો તેને કહેવાય મહેસૂલી નફો, તેમાંથી ઉદ્ભવતો. પરંતુ કે ઘણી વાર લાંબા સમય અમુક નફો આપણને મળતો હોય તો એને કહેવામાં આવે છે મૂડી નફો. દાખલા તરીકે આપણે જોયું મિલકતો વેચવાથી થયેલો નફો, ત્યારબાદ બગડેલો માલ આપણી પાસે પડ્યો હોય નુકસાની વાળો એ વેચવાથી થતો નફો, ત્યારબાદ કે આપણે શેર કે ડિબેન્ચરની રકમ પરત કરતી વખતે આપણને મળતો લાભ એટલે કે વધારાનો નફો મળતો હોય, ઓછા ચૂકવવાના થાય, તો આ બધો નફો છે, મૂડી નફો કહેવાય. તો આ તો આપણો નફો. ત્યારબાદ વાત કરીશું નફો આવે છે તો નફાની સાથે નુકસાનની. તો નવો શબ્દ છે આપણો નુકસાન. તો નુકસાન કોને કહેવાય? તો નફા નુકસાનના ખાતાના સંદર્ભમાં વાત કરીએ તો વર્ષ દરમિયાનની આપણી નિયમિત જાવકોમાંથી નિયમિત આવકો બાદ કરતા તફાવતની રકમને શું કહેવાય? નુકસાન. એટલે કે નિયમિત જાવકો એટલે કે મહેસૂલી જાવકોમાંથી મહેસૂલી આવકો બાદ કરીએ નફાથી ઉલટું તો એને શું કહેવાય? તફાવત આવે ને નુકસાન કહેવામાં આવે છે. તો આ પ્રકારના નુકસાનને પણ શું કહેવામાં આવે? મહેસૂલી નુકસાન. આપણે કેની વાત કરીએ છીએ? નિયમિત આવકો અને નિયમિત જાવકોની. તો આ થયું આપણું મહેસૂલી નુકસાન. હવે નુકસાન માટે વ્યવહારમાં પ્રચલિત શબ્દ છે ખોટ. આપણે 5મા ધોરણથી શીખીએ છીએ નફો ખોટ. ખોટ એટલે આપણે એકાઉન્ટની ભાષામાં નુકસાન વાપરવાનો છે શબ્દ. તો નુકસાનનો અન્ય પ્રકાર જોઈએ તો કોઈક વાર એવું પણ બને છે કે કોઈ પણ જાતની પ્રવૃત્તિ કર્યા વગર પણ નુકસાન ઉદ્ભવે છે. આપણે કંઈ પણ ન કરીએ તો પણ નુકસાન થાય. ઉદાહરણ તરીકે આગ લાગે અને માલ બળી જાય છે, માલ ચોરાઈ જાય છે, રસ્તામાં નાશ પામે છે અકસ્માત થવાથી. તો આ રીતે આપણને કંઈ પણ પ્રવૃત્તિ કરતા નથી તો પણ નુકસાન થાય છે આપણને, તો એ પણ આપણું નુકસાન જ કહેવાય છે. તો આ તો આપણો શબ્દ નુકસાન. હવે આપણે નવો શબ્દ શીખવાના છીએ ના આગળનો, ખરીદી. હવે ખરીદી કોને કહેવામાં આવે? તો આપણે શોર્ટકટમાં આપણી રીતે કહીએ તો કે આપણે જે કઈ વસ્તુ ખરીદીએ તો એને ખરીદી કરી કહેવાય. પરંતુ આપણે હિસાબી પદ્ધતિની ભાષામાં શીખવાનું છે એટલે કે એકાઉન્ટની ભાષામાં ખરીદી કોને કહેવામાં આવે? તો વેપારી જે વસ્તુનો વેપાર કરતો હોય તે માલ ખરીદે તેને હિસાબી પદ્ધતિમાં શું કહેવાય? ખરીદે. માલ એટલે શું? તો જે વસ્તુનો વેપાર કરે છે વસ્તુને શું કહેવાય? માલ કહેવાય. દાખલા તરીકે અનાજના વેપારી માટે અનાજ એ શું કહેવાય? માલ કહેવાય, ચીજ વસ્તુ એ. ખ્યાલ આવ્યો? તો આ રીતે આપણો વેપારી જે વસ્તુનો વેપાર કરે છે અને તે વસ્તુ ખરીદે તેનો માલ ખરીદે તો એને શું કહેવાય? હિસાબી પદ્ધતિમાં ખરીદી કહેવાય.
પછી એ સ્ટેશનરીનો સામાન ખરીદે તો એને ખરીદી કહેવાય નહીં, એ આપણો ખર્ચ કહેવામાં આવે છે. તો આવી રીતે ખરીદીનું ઉદાહરણ આપણે લઈએ તો અનાજના વેપારી અનાજ ખરીદે તો તેને ખરીદી કહેવાય, પરંતુ અનાજનો વેપારી સ્ટેશનરી ખરીદે તો એને શું કહેવાય? ખર્ચ કહેવાય. એટલે એ આપણે આમાં ખરીદી તરીકે નોંધ કરી શકતા નથી. એટલે કે કઈ વસ્તુને ખરીદી કહેવાની? તો જેનો વેપાર કરવામાં આવે છે તે જ વસ્તુ. ઇલેક્ટ્રોનિક્સનો વેપારી હોય તો ઇલેક્ટ્રોનિક્સના સાધનો ખરીદે તો એને ખરીદી કહેવાય, પરંતુ એ કોઈ આપણે કહીએ સ્ટેશનરી ખરીદે છે તો એને આપણે અનાજ ખરીદે તો એ કઈ વસ્તુને આપણે ખરીદી કહી શકતા નથી. ત્યારબાદ વાત કરીએ તો આ ખરીદી રોકડ સ્વરૂપે પણ હોઈ શકે અથવા ઉધાર સ્વરૂપે એટલે કે શાખ પર પણ હોઈ શકે. બાકી આપણે કહીએ ને બાકીમાં લાવવું તો એ ઉધાર થયું. એટલે કે ખરીદી રોકડમાં પણ હોય અથવા ઉધાર સ્વરૂપે પણ હોઈ શકે છે. તો વેપારી જ્યારે આ રીતે માલ ખરીદે છે ત્યારે ધંધામાં માલ આવે ત્યારે ખરીદ ખાતે ઉધારાય છે. ખાતા વિશે આપણે આગળ શીખીશું. તો ખરીદ ખાતે ઉધાર કરવામાં આવે છે ખરીદી. ત્યારબાદ હવે આપણે નવો શબ્દ જોઈએ વેચાણ. તો ખરીદીથી ઉલટું વેપારી જે વસ્તુનો વેપાર કરતો અને તે માલ વેચે તો એને શું કહેવામાં આવે? હિસાબી પદ્ધતિમાં વેચાણ કહેવામાં આવે છે. એટલે કે જે ચીજ વસ્તુનો વેપાર કરતો હોય ને એ વસ્તુ વેચે તો એને વેચાણ કહેવાય. તો આ થયું આપણું વેચાણ. ઉદાહરણ તરીકે અનાજનો વેપારી અનાજ વેચે તો એને વેચાણ કહેવાય, પણ અનાજનો વેપારી કોઈ ટેબલ વેચે તો એ વેચાણ કહેવાય ને, એ મિલકતનું વેચાણ થઈ ગયું. બરાબર. તો આ રીતે આપણું વેચાણ થાય. તો વેચાણમાં પણ બે સ્વરૂપ હોઈ શકે, રોકડ સ્વરૂપે અને ઉધાર સ્વરૂપે. એટલે રોકડેથી પણ વેચી શકે અને ઉધાર એટલે કે બાકી પર પણ વેચાણ હોઈ શકે છે. તો આ થયું આપણું વેચાણ. તો વેચાણ જ્યારે કરે છે વેપારી ત્યારે ધંધામાં જ્યારે માલ વેચીએ તો એને વેચાણ ખાતે જમા કરવામાં આવે છે. ત્યારબાદ આપણે નવો શબ્દ શીખીશું કે જે છે આપણો માલનો સ્ટોક. એટલે કે માલ એટલે કે જે ચીજ વસ્તુનો વેપાર કરીએ છીએ એને માલ કહેવાય. તો આ માલનો સ્ટોક એટલે શું? તો વેપારી દ્વારા વેપાર કરવાના હેતુસર જે માલ ખરીદવામાં આવેલ હોય તેમાંથી વધેલ માલને શું કહેવામાં આવે છે? સ્ટોક કહેવામાં આવે છે. એટલે કે ટૂંકમાં સ્ટોક એટલે ખરીદેલ માલ પૈકી વધેલો માલ. એટલે કે જે વસ્તુનો આપણે વેપાર કરીએ અને એ વસ્તુ આપણે વેચતા વેચતા જે અંતે આપણી પાસે સ્ટોકમાં વધેલો છે માલ એને કહેવાય સ્ટોક. એટલે કે આપણો માલનો સ્ટોક. એટલે કે આ સ્ટોક બે પ્રકારના હોઈ શકે છે. જે પહેલો છે શરૂઆતનો સ્ટોક અને બીજો આખરનો સ્ટોક. શરૂઆતનો સ્ટોક એટલે કેવો? કે આપણે જે કઈ વસ્તુ આપણે શરૂઆતમાં આપણી પાસે પડી છે, દાખલા તરીકે આપણે મહિને હિસાબ કરતા હોઈએ તો મહિનાની પહેલી તારીખે આપણી પાસે જે કઈ માલ સામાન પડ્યો એ શરૂઆતનો સ્ટોક થયો, અને મહિનાને અંતે એટલે કે 30મી તારીખે જ્યારે આપણી પાસે સ્ટોક જે વધ્યો હોય એ કહેવાય આખરનો સ્ટોક. એટલે કે આ મહિનાનો આખરનો સ્ટોક આવતા મહિના માટે શરૂઆતનો સ્ટોક થાય છે. આ ખાસ ધ્યાન રાખવું, આજનો આખરનો સ્ટોક આવતા મહિના માટે અથવા આવતા વર્ષ માટે શરૂઆતનો સ્ટોક થઈ શકે છે. તો આ તો આપણો માલનો સ્ટોક. તો આટલા શબ્દો આજે રાખીએ. આટલા શબ્દો વિશે તમને સમજ પડી ગઈ હોય તો આ વિડીયોને લાઈક કરજો, અને જો તમે યુટ્યુબ ચેનલ પર નવા હો અને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય ચેનલને તો નીચે બેલ આઇકન દબાવી અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો.